विद्यार्थी मित्रों नमस्ते। पहला विडियो में आपणे रेखाखंडना लंब द्विभाजकनी रचना जोई। हवे आ विडियो में बीजी रचना जोईए, आपेला खूणानो द्विभाजक रचवुं। विद्यार्थी मित्रों द्विभाजक एटले एवुं किरण के जे खूणाने बे सरखा मापना खूणामां विभाजन करे छे। एटले के आपणे एक खूणाना बे सरखा भागमां विभाजन करतुं किरण रचवानुं छे। आ रचना खूब अगत्यनी छे विद्यार्थी मित्रों, कारण के आगळ जे तमे रचनाओं दोरशो एमां आ रचना अगत्यनो भाग भजवशे। चलो आपणे आ रचना जोईए। खूणानो द्विभाजक रचवो तो सौ प्रथम तमारे कोई खूणो दौरवो पड़शे। कोई पण मापनो खूणो तमे दौरी शको। तो विद्यार्थी मित्रों अहींया हूँ एक खूणो दौरूं छुं। आ एक तमारी पासे खूणो छे विद्यार्थी मित्रों। ओके, हवे आ खूणाने आपणे कंईक नाम आपीए विद्यार्थी मित्रों। खूणो ए बी सी, खूणो ए बी सी। तो तमारो पहलो पॉइंट थशे विद्यार्थी मित्रों, खूणो ए बी सी आपेल छे। चलो हवे आ खूणानो द्विभाजक कई रीते रचाय ए जोईए विद्यार्थी मित्रों। तो आपणे परिकरनो उपयोग करीशुं अने आ जे खूणानी जे बे बाजुओ छे, याद राखजो विद्यार्थी मित्रों, तमारे जे खूणानो द्विभाजक रचवो होय ए खूणानी जे बे बाजू छे ए बाजू पर सरखा अंतरे तमारे एक एक बिंदु मेळववानुं छे। तमारे जे खूणानो द्विभाजक रचवानो होय ए खूणानी बे बाजू उपर सरखा अंतरे बिंदु मेळववानुं छे। ओके विद्यार्थी मित्रों, तो चलो आपणे परिकरनी मददथी मेळवीए। तो सौ प्रथम केंद्र बोलवुं पड़शे। तो बी ने केंद्र लो विद्यार्थी मित्रों। ओके, अनुकूल त्रिज्या लो। तमने जेटली त्रिज्या जोईए एटली त्रिज्या लो, पण तमारे केवो चाप मारवानो छे? खूणा ए बी सी नी आ जे बे बाजुओ छे बी ए अने बी सी एने छेदे ए रीते चाप रचो। जो विद्यार्थी मित्रों एक आ चाप रच्यो अने एक आ चाप रच्यो विद्यार्थी मित्रों। એટલે આ જે બે બિંદુ એવા છે વિદ્યાર્થી મિત્રો જે બીથી સરખા અંતર આવેલા છે અને તમારે જો આવો ચાપ ના હોય, તમે સળંગ ચાપ મારવો હોય તો તમે સળંગ ચાપ પણ મારી શકો। એટલે તમને અહીંયા બે બિંદુ મળ્યા જે બી એ અને બી સી ઉપર બીથી સરખા અંતરે છે। એટલે મુદ્દો કંઈક આ રીતે થશે। બીને કેન્દ્ર લઈને अनुकूल त्रिज्या लईने खूणा एबीसी नी बे बाजुओ बी ए अने बी सी ने छेदे ते रीते चाप रच्यो। विद्यार्थी मित्रों आ चाप बी ए ने ज्यां छेदे त्यां नाम आपी दो पी अने बी सी ने ज्यां छेदे त्यां नाम आपी दो क्यू। सरस, आ पहलो पॉइंट पती गयो विद्यार्थी मित्रों। और बीजो पॉइंट विद्यार्थी मित्रों, पी अने क्यू थी सरखा अंतरे आवेलुं तमारे एक बिंदु मेळववानुं छे खूणा एबीसी ना अंदरना भागमां। आ तमारो बीजो पॉइंट थशे। चलो ए बिंदु कई रीते मेळवीशुं विद्यार्थी मित्रों? तो तमारे पहला पी ने केंद्र लेवानुं छे अने त्यारबाद क्यू ने केंद्र लेवानुं छे। हवे त्रिज्या केटली लेवी छे? तमे गमे तेने અહીંથી 4 સેમી લો તો અહીંથી પણ 4 સેમી લેવાની, અહીંથી 3 સેમી ત્રિજ્યા લો તો અહીંથી પણ 3 સેમી ત્રિજ્યા લઈએ, બરાબર? તો આપણે એવું નક્કી કરીએ વિદ્યાર્થી મિત્રો જેથી લખવામાં સરળતા। PQ જેટલી ત્રિજ્યા લઈએ। જો આપણે કેટલી ત્રિજ્યા પસંદ કરીએ છીએ? PQ જેટલી। જરૂરી નથી કે PQ જેટલી ત્રિજ્યા લો। તમે P થી જો 3 સેન્ટીમીટર ત્રિજ્યા લીધી તો Q થી પણ 3 સેન્ટીમીટર ત્રિજ્યા લેવાની છે। પણ હું ડિસાઈડ કરું છું કે આપણે PQ જેટલી ત્રિજ્યા લીધી। ઓકે, તો ચલો મુદ્દો કઈ રીતે થશે? P અને Q એને વારાફરતી કેન્દ્ર લો। ઓકે, ત્રિજ્યા કેટલી નક્કી કરી? PQ જેટલી ત્રિજ્યા લઈ ક્યાં? ખૂણો એ બી સી ના
અંદરના ભાગમાં 1 1 એમ 2 ચાપ રચ્યા. જોઈ લો, આપણે રચી દઈએ. પહેલાં ક્યુને કેન્દ્ર લીધું, PQ જેટલી ત્રિજ્યા લઈને 1 ચાપ રચ્યું વિદ્યાર્થી મિત્રો. એ જ રીતે Pને કેન્દ્ર લીધું, PQ જેટલી ત્રિજ્યા લઈ આ બીજો ચાપ રચ્યો. શરત એટલી છે, અહીંથી જેટલા અંતરે ચાપ લીધો, બિંદુ મેળવ્યું, એટલા જ અંતર અહીંથી બિંદુ લેવાનું છે. ઓકે, મુદ્દો ફરીથી વાંચી લઈએ. P અને Qને વારાફરતી કેન્દ્ર લઈ PQ જેટલી ત્રિજ્યા લઈ ક્યાં ખૂણા ABCના અંદરના ભાગ 1 1 એમ 2 ચાપ રચ્યા. વિદ્યાર્થી મિત્રો, આ બંને ચાપ જ્યાં છેદે ત્યાં M નામ આપ્યું. આ બંને ચાપ જ્યાં છેદે ત્યાં શું નામ આપ્યું? M નામ આપ્યું. હવે તમે કિરણ BM રચી દો વિદ્યાર્થી મિત્રો. શું રચી દો? કિરણ BM. તો આપણે આ કિરણ BM રચ્યું વિદ્યાર્થી મિત્રો. તો આ જે કિરણ BM રચ્યું એ ખૂણા ABCનો દ્વિભાજક થશે. દ્વિભાજક એટલે શું વિદ્યાર્થી મિત્રો? એના બે સરખા ભાગમાં વિભાજન કરશે. ફોર એક્ઝામ્પલ, તમારી પાસે આવો ખૂણો છે વિદ્યાર્થી મિત્રો, ગુરુકોણ દોરો. વાંધો નહીં, આ બહુ સહેલું છે વિદ્યાર્થી મિત્રો. સપોઝ મારી પાસે આ ગુરુકોણ ખૂણો છે, બરાબર. હવે આનો દ્વિભાજક રચવો છે તમારે. કશું નથી કરવું, આ ખૂણાની બે બાજુ ઉપર સરખા અંતરે બિંદુ મેળવી લો. ચલો જોઈ લો, એક આ બિંદુ મેળવ્યું અને એક આ બિંદુ મેળવ્યું, અને તમે સળંગ ચાપ પણ દોરી શકો વિદ્યાર્થી મિત્રો. ચલો ક્લિયર? આ પહેલો પોઈન્ટ. બીજો પોઈન્ટ શું છે વિદ્યાર્થી મિત્રો? આ જે બે બિંદુ છે ત્યાંથી સરખા અંતરે બીજું બિંદુ મેળવવાનું છે. તો ત્રીજી આપણે કંઈક આટલી નક્કી કરી વિદ્યાર્થી મિત્રો. સરસ. તો આ બિંદુથી તમે એક બિંદુ મેળવી લો, અહીંયા બીજા બિંદુથી એક ચાપ મારી લો. એટલે તમે બે ચાપ મારી વિદ્યાર્થી મિત્રો, અને આ બે ચાપ જ્યાં છેદે ત્યાં P નામ આપો અને તમે આવું કિરણ દોરી દો વિદ્યાર્થી મિત્રો. તો આ જે કિરણ છે વિદ્યાર્થી મિત્રો એ આ ખૂણાના બે સરખા ભાગ કરે છે. બહુ સહેલું છે. તમારે જે ખૂણાનો દ્વિભાજક રચવો છે એ ખૂણાની બે બાજુ ઉપર સરખા અંતરે બિંદુ મેળવો અને એ બિંદુઓથી પાછું સરખા અંતરે બિંદુ મેળવવાનું છે ખૂણાના અંદરના ભાગમાં. કિરણ દોરી દો, તમારો થશે ખૂણાનો દ્વિભાજક. તો વિદ્યાર્થી મિત્રો, આજના બે વિડીયોમાં આપણે રેખાખંડનો લંબ દ્વિભાજક અને બીજા વિડીયોમાં ખૂણાના દ્વિભાજકની રચના જોઈ. અને નેક્સ્ટ વિડીયોમાં આપણે એક ખૂણાને એકરૂપ બીજો ખૂણો કેવી રીતે રચાય તેમજ જુદા જુદા માપના ખૂણા કેવી રીતે રચાય એની સમજ મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં મળીએ.